શ્રીરાજ સાડી આજે સોફ્ટ સિલ્ક સાડીમાં લૂઝ કપડામાં સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો ચીકુ કલરની સાડી રહેવાની છે. એમાં આપણે કલર કોમ્બિનેશન ફ્લાવરના ફરશે. એકદમ મસ્ત સોફ્ટ કપડું રહેવાનું છે અને લુક વાઇઝ એ બહુ મસ્ત સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરશું. 5 કલર રેન્જ રહેવાની છે અને સાડી એકદમ મસ્ત સોફ્ટ સિલ્કની રહેવાની છે. અને ચીકુ કલરનો કોન્સેપ્ટ તો રહેશે જ તે, પણ આપણે એના કલર અંદરના અલગ અલગ થશે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. તમે જોઈ શકો છો, મેં કીધું તેમ ચીકુ કલરનો પીસ તો રહેશે, પણ અંદરના કલર આપણે ફ્લાવરના છે ને એ અલગ અલગ ફરશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇનની સાડી રહેવાની છે. એકદમ લૂઝ કપડું રહેવાનું છે. તમને બતાવું છું, જો એકદમ લચકા જેવું ને લૂઝ કપડું રહેવાનું છે. હવે આપણે આખી સાડી ઓપન કરીએ છીએ. બહુ મસ્ત સાડી છે. એકદમ આપણે સાઈડમાં આપણે નાના એવા ફંક્શનમાં પહેરી હોય ને સાઈડમાં, અને ડેઈલી આખો દી પહેરી હોય ને તો મજા આવે, કમ્ફર્ટેબલ થાય ને એવી સાડી છે. કારણ કે ઉનાળામાં તો છે ને આવી સાડી જ પહેરવી ગમે. તમે જોઈ શકો છો, મેં આ એક પીસ ઓપન કર્યો છે. પર્પલ ફૂલ વાળી સાડી છે. એમાં એકદમ લાઇટ ગ્રીન કલરના આપણે ફૂલ વતન આવવાના છે. 2 કલર કોમ્બિનેશન વાળી સાડી રહેવાની છે. અને પલ્લુ આપણે છે ને મોટો પલ્લુ આપેલો છે, શોર્ટ પલ્લુ નથી રહ્યો, આપણે મોટો પલ્લુ આપેલો છે. અને આખી સાડી ઓલ ઓવર છે ને એટલે એમાં પલ્લુ થોડોક બ્રોડ હોય ને તો જ સારો લાગે. અને આખી સાડી તમે લુક જોઈ શકો છો, મસ્ત ચીકુ કલરની સાડી રહેવાની છે. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર બહુ મસ્ત છે ને એની નીચે જે આપણે વળાંક વાળી બોર્ડર છે ને એ બહુ મસ્ત છે. અને ફૂલ ફિનિશિંગ વાળી છે ને લૂઝ કપડામાં જ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બોર્ડર છે. આગળ પાછળ સેમ સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો આખી સાડીનો લુક કેવો સરસ લાગે છે. તો જે બેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમ્યો ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે આવી લૂઝ કપડાની સાડી છે ને ઉનાળામાં પહેરવી બહુ મજા આવે. અને એટલું મસ્ત ઠંડુ કપડું હોય ને, લચકા જેવું એકદમ મશરૂમ જેવું કપડું, તો વધારે મજા આવે. તો જે બેનોના સાડીનો કોન્સેપ્ટ ગમ્યો તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. જો તમને આખી સાડી બતાવું છું, ઓલ ઓવર બોર્ડર વાળી સાડી રહેવાની છે. અને એ તે એકદમ લૂઝ બોર્ડર વાળી અને એકદમ મસ્ત યુનિક સાડી છે. આપણે એનું બ્લાઉઝ જોશું. બ્લાઉઝ એ બહુ મસ્ત છે, કારણ કે આખી સાડી ઓલ ઓવર ફ્લાવર વાળી છે ને તો એનું આપણે ઝીણી ફૂલ વાળું બ્લાઉઝ આપેલું છે અને બોર્ડર જેવું આપણે બ્લાઉઝ રહેવાનું છે. મેં કીધું 5 કલર રેન્જ રહેવાની છે. કલર એ બહુ મસ્ત છે, પણ કલર આપણે છે ને અંદરનો ચીકુ કલર એ તો સેમ જ રહેશે. આપણે ફૂલના કલર ફરશે અને જે બોર્ડર હશે ને એવો આપણે બ્લાઉઝ આવશે. એટલે જે બેનોના સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને લૂઝ કપડામાં એકદમ મસ્ત સોફ્ટ સિલ્ક કપડું રહેવાનું છે. તો જે બેનોના સાડીનો કોન્સેપ્ટ ગમ્યો તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર તમને આપેલા છે. હવે આપણે બધા એના કલર ખોલશું. બધા કલર સરસ છે. 5 કલર રેન્જ રહેવાની છે. તમે જોઈ શકો છો, મહેંદી કલર એ બહુ મસ્ત છે. કારણ કે ચીકુ કલરની આખી સાડીનો કોન્સેપ્ટ છે ને તો કલર બધા એમાં સૂટ અને સરસ લાગે ને, એકદમ એના બેસી જાય ને લુક વાઇઝ એવા કલર બધા આવેલા છે એમાં. આ કલર એ બહુ મસ્ત છે. અને કલર કોમ્બિનેશન બધા છે ને એકદમ યુનિક છે. બધા કલરો એવા ને એકદમ મસ્ત કલર છે બધા. તમે જોઈ શકો છો, મરૂન કલરનો પીસ એ બહુ મસ્ત છે. એકદમ મરૂન શેડિંગ કલર છે એટલે બધા મસ્ત જ લાગે. હવે આપણે આ બીજો કલર હોય જોઈએ છીએ. બ્લુ કલરનો પીસ છે. આ બહુ મસ્ત લાગે. જે કલર ગમતા હોય ને એના હારો સ્ક્રીનશોટ પાડતા જજો. એટલે બહુ મસ્ત કલર સાડી એટલી સરસ હોય તો હારો સ્ક્રીનશોટ પાડી લો તો તમારે સારું રહે બુક કરાવવા. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો એમાં બુક થઈ જશે. તમારે વોટ્સઅપ ઉપર મોકલી દેજો મેસેજ, એટલે તમે બધું માહિતી સાથે બુક કરાવી દેશું. જો તમે કેટલા મસ્ત કલર કોમ્બિનેશન છે. આ બધા કલર એના 5 કલર રેન્જ રહેવાની છે. 4 કલર તમને નીચે આપેલા અને 1 કલર મેં ઓપન કર્યો હતી. જો તમે ચીકુ કલરની રેન્જમાં અલગ અલગ કલર કોમ્બિનેશન સાથે એકદમ સોફ્ટ સિલ્ક કપડામાં સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે અને બોર્ડર જેવું આપણે બ્લાઉઝ રહેવાનું છે. તો સાડીનો લુક સરસ છે અને સાડી બહુ મસ્ત છે. અને આપણે છે ને પહેરવાની બહુ મજા આવે ને એવી સાડી છે. આપણે સાઈડમાં પહેરી ગયા હોય ને બહારમાં તોય ચાલે અને ઘરે પહેરી હોય ને તોય મસ્ત લાગે. તો જે બેનોને જે સાડીનો કલર કોમ્બિનેશન ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને આવી રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજની આઈડીને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો.